તો મિત્રો આજે આપણે ચોકલેટ કેક બનાવીશું, જેમાં આપણે કેક બનાવવાના મોલ્ડનો ઉપયોગ નહીં કરીએ અને દૂધ કે ચા બનાવવાની તપેલીમાં જ તેને બનાવીશું અને નોઝલનો ઉપયોગ કર્યા વગર કેકને આટલી સરસ ડેકોરેટ પણ કરીશું અને જેમાં આપણે વ્હીપ ક્રીમનો ઉપયોગ નહીં કરીએ અને કોઈ પણ પ્રકારના ફ્રોસ્ટિંગનો ઉપયોગ કરીશું નહીં અને ફક્ત ને ફક્ત 3 ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી આ કેક બની જશે અને કેક પણ એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે। તો ચલો તેની રેસીપી જોઈ લઈએ અને જો અંત સુધી વિડીયો જોશો તો તમે પણ કેક આરામથી ઘરે બનાવી શકશો। વેલકમ ટુ અક્ષર ફૂડ, હું છું ગાયત્રી। તો તેના માટે મેં અહીં 20 ઓરિયો બિસ્કિટ લીધા છે। બધા બિસ્કિટને આવી રીતે ચપ્પાની મદદથી ક્રીમ કાઢી લઈશું। હવે બીજા 26 એટલે કે 26 parle-g બિસ્કિટ લઈશું અને બીજા 8 મેં parle-g બિસ્કિટ લીધા છે, જેને આપણે નાના ટુકડા કરી લઈશું અને તેને અલગથી ક્રશ કરી લઈશું અને પાવડર જેવું જ ક્રશ કરવાનું છે અને 8 બિસ્કિટનો ભૂકો કર્યો તેને અત્યારે સાઈડમાં મૂકી દઈશું અને હવે જે 20 ઓરિયો બિસ્કિટ અને 26 parle-g બિસ્કિટ લીધા છે તેના નાના ટુકડા કરી લઈશું। પછી તેને મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરી લઈશું। આ મિશ્રણ સરસ ગ્રાઇન્ડ થઈ ગયું છે, તેમાં બિસ્કિટના ટુકડા ના હોવા જોઈએ અને જો તમારાથી રહી ગયા હોય તો તેને ચાળીને ફરીથી ક્રશ કરી લેવાના। હવે કેક બનાવવા માટે મારી પાસે આ નોનસ્ટિક તવો છે જેનું હેન્ડલ તૂટી ગયું છે, તો તેનો ઉપયોગ હું કરીશ। તેને 10 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર પ્રીહીટ કરી લઈશું। તમે રોટલી બનાવવાની લોઢી પણ વાપરી શકો। હવે જો તમારી પાસે કેક બનાવવા માટે પાર્ચમેન્ટ પેપર ના હોય તો આવી રીતે કોઈ પણ પ્રકારનું લીટી વગરનું અને કોઈ પણ લખાણ વગરનું પ્લેન પેપર મેં લઈ લીધું છે અને તેને હવે આવી રીતે ગોળ કરીને પછી તપેલીની સાઈઝનું કટ કરી લઈશું। તો કેક બનાવવા માટે જેમાં હું દૂધ ગરમ કરું છું તે પેન મેં લઈ લીધું છે। તેનું તળિયું થોડું જાડું છે, સાવ જે પાતળું આવે છે તેવું પાતળું નથી। તમે ચા બનાવવામાં કે દૂધ ગરમ કરવામાં જે તપેલી વાપરતા હોય તે લઈ શકો, પરંતુ તેનું તળિયું આવી રીતે સપાટ હોવું જોઈએ અને હવે તેને ઓઇલથી ગ્રીસ કરી લઈશું। પછી તેમાં આપણે કટ કરેલું પેપર છે તે મૂકી દઈશું અને તેની ઉપર પણ ફરીથી તેલથી ગ્રીસ કરી લઈશું। પેપર જરા પણ કોરું ના રહેવું જોઈએ। તો હવે બિસ્કિટના પાવડરમાં એડ કરવા માટે મેં અહીં 1 કપ દૂધ લીધું છે, જે ગ્રામમાં 250 ગ્રામ છે અને એમએલમાં 250 ml છે। તેને થોડું થોડું એડ કરીને મિક્સ કરતા જઈશું અને એક થીક બેટર તૈયાર કરીશું અને દૂધ રૂમ ટેમ્પરેચર વાળું હોવું જોઈએ। આ પ્રમાણેનું થીક બેટર તૈયાર થયું છે તો તેમાંથી 1.5 ટેબલસ્પૂન જેટલું બેટર હું બીજી વાટકીમાં લઈ લઈશ, જેનો આપણે પાછળથી ઉપયોગ કરીશું અને પછી વધેલું બધું દૂધ એડ કરી દઈશું અને તમે જોઈ શકો છો કે બેટરની કન્સિસ્ટન્સી આ પ્રમાણેની થઈ છે। આ સમયે તમે ટેસ્ટ કરીને સુગર ઓછી લાગે તો તમે એડ કરી શકો, મેં એડ નથી કરી। હવે તેમાં 1 ટીસ્પૂન ઈનો એડ કરીશું। જો તમારી પાસે ઈનો ના હોય તો બેકિંગ પાવડર પણ લઈ શકો અને ટીસ્પૂનનું માપ ના હોય તો આપણે રેગ્યુલર ખાવામાં જે ચમચી વાપરીએ છીએ તે 1 ટીસ્પૂન લેવલ કરીને લેવાની અને ઉપર 2 ટીસ્પૂન જેટલું દૂધ એડ કરીશું, જેથી ઈનો એક્ટિવેટ થઈ જાય અને તેને મિશ્રણમાં સારી રીતે મિક્સ કરી દઈશું અને પછી મિશ્રણને તૈયાર કરેલી તપેલીમાં એડ કરી દઈશું। પછી તેને થપથપાવી લઈશું અને આપણે તવો ગરમ કરવા મૂક્યો તેની પણ 10 મિનિટ થઈ ગઈ છે, તો હવે તેના પર મૂકી દઈશું અને ઉપરથી ઢાંકણ પણ ઢાંકી દઈશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખી હતી, તો હવે ગેસની ફ્લેમને લો ટુ મીડિયમ કરી દઈશું, એટલે કે લો અને મીડિયમની વચ્ચે કરી દઈશું અને તેને 40 થી 50 મિનિટ સુધી થવા દઈશું। કેક બને છે ત્યાં સુધી બીજી તૈયારી કરી લઈએ। તો આપણે જે parle-gનો પાવડર તૈયાર કર્યો હતો તેમાં 3 ટેબલસ્પૂન દૂધ એડ કરીને એક પેસ્ટ તૈયાર કરી લઈએ અને 1 ટેબલસ્પૂન બરાબર 3 ટીસ્પૂન થાય છે। તો જો તમારી પાસે ટેબલસ્પૂન ના હોય તો આપણી રેગ્યુલર ચમચી 1 ટેબલસ્પૂન બરાબર 3 ચમચી લેવાની। તૈયાર કરેલ પેસ્ટને 3 સરખા પાર્ટમાં ડિવાઈડ કરી દઈએ। હું એક બાઉલમાં લાલ કલર, લીલો કલર અને પીળો કલર એવી રીતે બનાવી રહી છું। ફૂડ કલર તમને કરિયાણાની દુકાનમાંથી મળી જશે અને ના હોય તો સ્કીપ પણ કરી શકો। આવી રીતે મેં 3 કલર તૈયાર કરી લીધા છે। હવે કેક ઉપર લગાવવા માટે ક્રીમ તૈયાર કરીશું। તો તેના માટે ઓરિયો બિસ્કિટની જે ક્રીમ આપણે અલગ કાઢી હતી તે મેં લઈ લીધી છે। તેમાં 2 ટેબલસ્પૂન ગરમ દૂધ એડ કરીશું। દૂધને ક્રીમમાં બરાબર મિક્સ કરી લઈશું અને મિક્સ કરી લીધા પછી તેને ચમચી, ફોર્ક કે આવી રીતના વિસ્કરના મદદથી એક જ બાજુ ફેરવતા જઈને 4 થી 5 મિનિટ માટે વિસ્ક કરી લઈશું, જેથી તે વ્હીપ ક્રીમ જેવી ફ્લફી બની જશે। 2 મિનિટ પછી આ પ્રમાણેની અને 4 મિનિટ પછી આ પ્રમાણેની એકદમ સરસ મજાની ક્રીમ તૈયાર થઈ ગઈ છે।
તમને એવું લાગે કે ક્રીમ વ્હીપ નથી થતી છતાં પણ કર્યા કરવાની, તો 4 મિનિટમાં થઈ જશે। તો 40 મિનિટ થઈ ગઈ છે, તો કેકને ચેક કરી લઈએ। તો તમે જોઈ શકો છો કે કેક કેટલી સરસ મજાની ફૂલી ગઈ છે। તો હવે તેને આપણે ટૂથપીકથી આવી રીતે ચેક કરી લઈશું। તો અહીં તો બરાબર થઈ ગઈ છે, પરંતુ તમે જ્યાં ભીનો ભાગ દેખાય છે ત્યાં પણ એડ કરીને જોઈએ તો ત્યાં થોડી કાચી છે। તો 5 મિનિટ માટે તેને ફરીથી થવા દઈશું। તો 50 મિનિટ થઈ ગઈ છે, તો ચેક કરી લઈએ। તો તમે જોઈ શકો છો કે ટૂથપીક એકદમ ચોખ્ખી બહાર આવી છે। તો કેક એકદમ સરસ બેક થઈ ગઈ છે। એને નીચે ઉતારીને હવે થોડીવાર ઠંડી થવા દઈશું। હવે કલરવાળી ક્રીમ ભરવા માટે મેં આ રીતની જીપલોક બેગ લીધી છે। તેને આપણે આ બંને બાજુથી કટ કરી લઈશું। તમે દૂધની થેલી પણ લઈ શકો। તો કટ કર્યા પછી બેગ આવી રીતે બંને બાજુથી ખુલી જશે અને પછી તેમાં આપણે જે તૈયાર કરેલી ક્રીમ છે તેને એડ કરી દઈશું અને આવી રીતે રબર બેન્ડથી ઉપર ફિટ કરી દઈશું। તો કેક ઠંડી થઈ ગઈ છે, તો ચપ્પાથી તેને અલગ કરીને તેને ઊંધી કરીને અનમોલ્ડ કરી દઈશું અને પેપરને ધ્યાનપૂર્વક કાઢી લઈશું। તો તમે જોઈ શકો છો કે કેક કેટલી સ્પંજી અને સોફ્ટ બની છે। હવે ઉપરથી કેકને થોડી કટ કરી લઈશું જેથી કેક ઇવન થઈ જાય અને આપણે સુગર સિરપ લગાવીએ તે અને ક્રીમ બરાબર લગાવી શકાય। હવે કેકની ઉપર સુગર સિરપ લગાવી દઈશું। તો તેના માટે મેં 1/4 કપ પાણીમાં 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ એડ કરીને ઓગાળી લીધી છે। પછી આપણે તૈયાર કરેલી ક્રીમને ઉપર અને સાઈડના ભાગમાં આવી રીતે તવેથાની મદદથી લગાવી દઈશું અને પછી આપણે ઓરિયો બિસ્કિટમાંથી જે બેટર સાઈડમાં નીકાળી દીધું હતું તેનો કોન મેં તૈયાર કરી લીધો છે। તેની મદદથી આવી રીતે રેન્ડમલી જ હું ડાળીની ડિઝાઇન કરું છું। તમે કોઈ પણ પ્રકારની ડિઝાઇન કરી શકો। હવે જે કલરવાળા કોન બનાવ્યા હતા તેના આગળના ભાગને થોડો કટ કરી દઈશું અને પછી આવી રીતે રેન્ડમલી જ તમારે જેવી રીતે કલર સેટ કરવા હોય તે પ્રમાણે આવી રીતે તેને પેસ્ટને મૂકીશું જેથી ફૂલનો શેપ થઈ જશે। પછી વધેલી કલરવાળી પેસ્ટથી આવી રીતે નીચે પણ ગોળ ગોળ ટપકા કરી દઈશું અને વારાફરતી બધા કલર આવે તે પ્રમાણે કરીશ। તો જો મિત્રો બેકિંગના કોઈ પણ સાધનો વસાવ્યા વગર છતાં પણ આટલી સરસ કેક આપણને જો પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। હવે મળીએ બીજી નવી રેસીપીમાં। ત્યાં સુધી આવજો। થેન્ક યુ ફોર વોચિંગ।